गुड मॉर्निंग फ्रेंड्स, आज फरीथी आपणे नेक्स्ट जे आ वीडियो में फरीथी आपणी मुलाकात थई रही है। मित्रों, गया वीडियो नी अंदर आपणे जोयुं हतुं के सीम्पल प्रेजेंट टेन्स एटले के पहेलामां पहेलो तो पूरा टेन्सीस विषे मैं तमने माहिती आपी थी। त्यार पछी तमने एमां मैं त्रण टेन्सीस अलग अलग माहिती आपी। एमां जे आपणे फर्स्ट टेन्स छे ए आपणे शुरुआत करी थी, एमां फर्स्ट टेन्सनी अंदर आपणे लीधुं हतुं सीम्पल प्रेजेंट टेन्स। अने सीम्पल प्रेजेंट टेन्सनी अंदर मैं तमने एनी माहिती आपी हती, पहेला सीम्पल सेंटेन्सीसनी एनું सूत्र लखाव्युं हतुं अने ओळख सूचक शब्दो लखाव्या हता, बराबर। अने त्यार पछी आपणे केटलाक एक्जाम्पल्स लीधा हता। मित्रों, हवे एनी ज अंदर हजू आपणे सीम्पल प्रेजेंट टेन्स कम्प्लीट कर्यो नथी, हजू एमां नेगेटिव अने क्वेश्चन आ बे टाइप्सना सेंटेन्सीस बाकी छे जे मैं तमने गया वीडियोनी अंदर कह्या हता। तो मित्रों, आजे आपणे शुरुआत करीशुं सीम्पल प्रेजेंट टेन्सना नेगेटिव सेंटेन्सना एटले के सूत्र द्वारा अने एना सेंटेन्सीस द्वारा, बराबर। जो मित्रों, अहीं सीम्पल प्रेजेंट टेन्स सादो वर्तमानकाळ नेगेटिव एटले के नकार वाक्य रचना। तो पहेलुं मैं सूत्र लख्युं छे। हवे सूत्र नकार होय एटले आपणने खबर पड़े कि नोट शब्द आवानो, कारण के नोट बोलीए तो ज ए नकार बने छे, बराबर। हवे सब्जेक्ट एटले के जे आपणे वात करेली ए तो के करता। हवे करता कया कया छे तो अहींया फरी आपणे रिविजन करी लईए के करता तो के आई यू वी धे ही शी ईट अथवा तो कोई नाम, आ समग्र शू छे तो के करता छे, ठीक छे। हवे करता एनी साथे डू अथवा तो डज, ओके, डू अथवा तो डज। हवे डू अने डज तो एमां पण मित्रों के कया डू कयू कया करता होय तो डू आवे अने कया करता होय तो डज आवे। तो मित्रों ए पण मैं अहींया इंडिकेट कर्युं छे के ही शी ईट अथवा कोई नाम होय तो शू आवशे मित्रों, डज। अने आई यू वी अथवा तो धे होय तो एनी साथे शू आवे, हमेशा डू, बराबर छे। मित्रों, कोईपण टेन्सनी अंदर एनू जे मेन वस्तु छे एटले के जे मुख्य भाग छे ए शू छे, एनू सूत्र, बराबर छे। जो सूत्र आपणने आवडशे तो ज आपणे टेन्सीसने सारी रीते समझी शकीशुं। एक सूत्र अने त्यार पछी आवशे एना ओळख सूचक शब्द, जेने आपणे कहीए छीए आइडेंटिफिकेशन वर्ड्स, बराबर। मित्रों, आ बे वस्तु आपणे खास आ बे वस्तु पर फोकस राखवानुं छे। तो जे आपणे सीम्पल सेंटेन्स आगळ मैं करायुं हतुं एनું सूत्र शुं हतुं, हवे आपणे ए रिविजन करवुं पड़शे। तो के सब्जेक्टनी साथे एटले के सब्जेक्ट प्लस वी કૌંસમાં એસ અથવા તો ઈએસ પ્લસ ઓબ્જેક્ટ, બરાબર। અને આ હવે આપણે નેગેટિવનું સૂત્ર લખીએ તો શું છે, તો કે સબ્જેક્ટ ડુ અથવા તો ડઝ પ્લસ નોટ પ્લસ વી વન। હવે જો અહીંયા માત્ર ને માત્ર વી વન એટલે નકાર વાક્યની અંદર ડુ અથવા તો ડઝ એની સાથે નોટ અને ક્રિયાપદનું મૂળ રૂપ, એટલે સૌથી ઇઝીમાં ઇઝી છે, આપણે ખાલી ફોકસ એના ઉપર કરવાનું છે, કરતા ઉપર। કરતા ઉપર એટલે કેવી રીતના, કે જો હી શી ઈટ અથવા કોઈ નામ કરતા હોય તો ડઝની સાથે નોટ અને ક્રિયાપદનું મૂળ રૂપ। ત્યારબાદ જો આઈ યુ વી ધે હોય તો ડૂની સાથે નોટ અને એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ। બિલકુલ સિમ્પલ છે, બરાબર, કાંઈ જ એમાં અઘરા જેવું કશું નથી, કંઈ ટફ નથી, બરાબર, બિલકુલ સિમ્પલ છે, બિલકુલ સાદું અને સિમ્પલ વસ્તુ છે, બરાબર। બરાબર ધ્યાન રાખજો, સબ્જેક્ટ એટલે કે કરતા એની સાથે ડુ અથવા તો ડઝ, હવે કયા કયા કરતાની સાથે ડઝ આવે અને કયાની સાથે ડુ આવે એ પણ આપણને ખ્યાલ આવી ગયો। એની સાથે નોટ એ તો કમ્પલસરી મૂકવાનું જ છે, અને એની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ અને ઓબ્જેક્ટ એ આપેલું જ છે આપણને, ઓકે। હવે આપણે એક્ઝામ્પલ જોઈએ તો એક્ઝામ્પલની અંદર મિત્રો જુઓ, અહીંયા બે એક્ઝામ્પલ મેં લખ્યા છે, રાહુલ બ્લેન્ક નોટ બ્લેન્ક વેજીટેબલ્સ એવરી ડે, કૌંસની અંદર વર્ડ છે બ્રિંગ, બરાબર છે। હવે રાહુલ, રાહુલે શું થયું તો કે નામ થયું, ઓકે, નામ એક વચન છે કે બહુ વચન છે, એટલે કે એક જ નામ છે કે બે નામ છે, તો કે એક જ નામ છે એટલે કે એક વચન થયું, એટલે અહીંયા આપણે શું આવશે આ નામ, તો આ શું છે ડઝ, તો ડઝ। હવે નોટ ઓલરેડી આપેલું છે આપણને, તો હવે સિમ્પલ શું કરવાનું છે, વી વન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ, તો બ્રિંગનું બ્રિંગ થઈ જશે। જો આપણે સૂત્ર પ્રમાણે જ છીએ, જો સબ્જેક્ટ આપણો સબ્જેક્ટ આવી ગયો, બરાબર છે, આ સબ્જેક્ટ આપણો ડુ અથવા તો ડઝ, તો આપણે આ પણ લખી કાઢ્યું ડુ અથવા તો ડઝ, એટલે રાહુલ છે એટલે ડઝ લખ્યું, એટલે કે નામ છે એટલે ડઝ લખ્યું। ત્યાર પછી નોટ, તો કે નોટ પણ આપણે લખી કાઢ્યું છે, ઓલરેડી છે જ। ત્યાર પછી વી વન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ, તો બ્રિંગ છે તો બ્રિંગનું બ્રિંગ, અને ત્યાર પછી
ऑब्जेक्ट अने लास्ट में ओळख सूचक शब्द बनी गयो मित्रों। बिल्कुल सीम्पल वस्तु है, बराबर है, बराबर फोकस राखजो, बिल्कुल सीम्पल है, बराबर। त्यार पछी सेकेंड एक्जाम्पल आपणे लईए छे हॉकर्स, बराबर है। हॉकर्स नो मतलब शू थशे तो कि फेरियाओ। ओके, अहीं हॉकर्स अने हॉकर्स अने हॉकर बे एक वचन अने बहुवचन छे। अहीं एस लाग्यो छे એટલે आ नाम शू थई गयुं तो कि बहुवचन, फेरियाओ थई गयो, बराबर। ब्लेंक नॉट ब्लेंक फ्रूट्स કૌંસમાં જે સેલ એટલે આ બહુવચન થયું, બરાબર। હોકર્સ એટલે ફેરિયો, હોકર એટલે ફેરિયો, અને હોકર્સ એટલે ફેરિયાઓ એટલે બહુવચન જ થઈ ગયું, ફેરિયાઓ જ, બરાબર છે। હવે બહુવચનની અંદર શું હોય છે તો કે આ યુ વી જે અથવા તો અહીંયા બહુવચન તો અહીંયા ડૂ, તો હોકર્સની સાથે અહીંયા શું લાગશે ડૂ, નોટ તો આપેલું છે અને ક્રિયાપદનું મૂળ રૂપ, क्लियर आटली वस्तु, बराबर। एटले नेगेटिव नी अंदर कशु खास छे नहीं, खास तमारे फोकस एना पर राखवानो छे तो के आ सूत्र उपर, बराबर। ज्यां सुधी सूत्र तमने बराबर नहीं मोड़े थई जाए त्यां सुधी थोड़ू आपणने अघरू पड़शे, एटले सूत्रोने मेहरबानी करीने बराबर याद राखजो कि भाई सीम्पल प्रेजेंट टेन्स छे एटले सीम्पल प्रेजेंट टेन्सना त्रण सूत्र होय, एटले के एक हकार वाक्यनुं एटले के सादा वाक्यनुं, नेगेटिव सेंटेन्सनू એટલે કે નકાર વાક્યનું, અને ક્વેશ્ચન એટલે કે પ્રશ્નાર્થ વાક્યનું, આ ત્રણે ત્રણ સૂત્ર બરાબર યાદ રાખવા પડશે અને એનું એક એક્ઝામ્પલ બરાબર આપણે જોઈએ છીએ। તો સાદા વાક્યનું આપણે ફરીથી હું તમને એકવાર રિવિઝન કરાવું છું કે સિમ્પલ સેન્ટેન્સીસનું એટલે કે સાદા વાક્યનું સૂત્ર શું હતું તો કે સબ્જેક્ટ પ્લસ વી કૌંસમાં એસ અથવા તો ઈએસ પ્લસ ઓબ્જેક્ટ। નેગેટિવ સેન્ટેન્સીસનું સૂત્ર શું છે તો કે સબ્જેક્ટ પ્લસ ડુ અથવા તો ડઝ પ્લસ નોટ પ્લસ નોટ પછી શું આવે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે વિવાન અને એની સાથે શું આવશે ઓબ્જેક્ટ, બરાબર। અને આપણે બે એક્ઝામ્પલ જોયા મિત્રો। હવે આપણે આગળની જે વાત કરીશું હવે એની અંદર એ આપણે કહ્યું છે તો કે એ આપણે કરીશું હવે ક્વેશ્ચનની એટલે કે પ્રશ્નાર્થની, બરાબર છે। જુઓ મિત્રો, જો પ્રશ્નાર્થ વાક્યની અંદર જ્યારે પણ આપણે પ્રશ્નાર્થ વાક્ય લખતા હોઈએ, પ્રશ્નાર્થ વાક્ય એટલે શું કે પ્રશ્ન પૂછવો, બરાબર છે। તો હંમેશા એક વસ્તુ યાદ રાખો કે જે આપણે પ્રશ્ન હંમેશા સામેવાળી વ્યક્તિને પૂછીએ છીએ તો જ આપણને એનો આન્સર મળે, જવાબ મળે। બીજી વસ્તુ, હું ક્યારે એટલે કે આપણે પોતપોતે ક્યારેય ખુદને પ્રશ્ન પૂછી શકતા નથી, હંમેશા યાદ રાખો, બરાબર છે। કારણ કે જવાબ આપણને હંમેશા કોણ આપવાનું છે તો કે સામેવાળી વ્યક્તિ। ફોર એક્ઝામ્પલ, હું તમને પ્રશ્ન પૂછું છું તો તમે મને જવાબ આપશો ને, બરાબર। હું મારી જાતને જ પ્રશ્ન પૂછીશ, બરાબર, તો હું જવાબ આપી શકીશ, નહીં આપી શકું, અને કેવું એ થોડું ઓકવર્ડ લાગે, અજીબ લાગશે। તમે પણ તમારી જાતને પ્રશ્ન પૂછશો તો મજા આવશે, તમને નહીં આવે, પણ હા તમે મને પ્રશ્ન પૂછશો તો તમને અહીંયાથી શું મળશે, તમને આન્સર મળશે, જવાબ મળશે। એટલે હંમેશા પ્રશ્ન આપણે કોને પૂછીએ છીએ તો કે સામેવાળી વ્યક્તિને જ, એટલે કે સામે જે વ્યક્તિ હોય એને જ આપણે પ્રશ્ન પૂછી શકીએ છીએ, અધરવાઇઝ આપણને જવાબ મળી શકતો નથી, બરાબર। હવે પ્રશ્ન હોય અને બીજી એક વસ્તુ કે પ્રશ્નાર્થ વાક્ય બે પ્રકારના હોય છે, બરાબર છે। એક WH ક્વેશ્ચન અને બીજું આવશે નોન WH ક્વેશ્ચન, આ ખાસ યાદ રાખજો, ઓકે, આ ખાસ યાદ રાખજો કે પ્રશ્નાર્થ વાક્ય બે પ્રકારના હોય, કયા તો કે એક WH ક્વેશ્ચન અને બીજું આવશે નોન WH ક્વેશ્ચન। WH ક્વેશ્ચન એટલે શું કે જે પ્રશ્નની શરૂઆત, જે આપણે આઠમા ધોરણની અંદર તમે શીખી જ ગયા છો, બરાબર, જે પ્રશ્નની શરૂઆત વોટ વેન વાય એવા WHથી શરૂ થતું હોય, બરાબર, એને WH ક્વેશ્ચન કહેવાય। અને નોન WH ક્વેશ્ચન એટલે શું તો કે જે પ્રશ્નની શરૂઆત ટુ બીના રૂપ દ્વારા થતી હોય, એટલે કે ડુ ડઝ ડીડ પછી વોઝ વર એમ ઇઝ આર હેવ હેઝ હેડ વિલ શેલ, બરાબર, આ જેટલા પણ ટુબીના રૂપ છે એ બધા દ્વારા જો પ્રશ્નની શરૂઆત થતી હોય મિત્રો તો
એ શું કહેવાશે? તો કે નોન ડબલ્યુ એચ ક્વેશ્ચન. બરાબર, એટલે આ હંમેશા યાદ રાખજો. ગમે ત્યારે પણ હું આ પ્રશ્ન પૂછીશ કે ભાઈ પ્રશ્નાર્થ વાક્ય કેટલા પ્રકારના હોય છે, બરાબર, તો બે પ્રકારના, પહેલું ડબલ્યુ એચ ક્વેશ્ચન અને બીજું છે નોન ડબલ્યુ એચ ક્વેશ્ચન. આ વાત બરાબર માઇન્ડની અંદર ફિટ કરી રાખજો. બરાબર, તો ઓકે, હવે આપણે અહીંયા સૂત્ર લખ્યું છે, તો હવે આમાં ખાલી જગ્યા કેવી રીતના પૂછાય? તો જો અહીંયા બરાબર ધ્યાન રાખજો, ઓકે, હવે આપણે આને પણ સૂત્ર મુજબ જ કરવાનું છે. બરાબર, કશું આમાં કરવાનું નથી, બહુ કશું હાર્ડ નથી, બિલકુલ ઇઝીમાં ઇઝી વસ્તુ છે. શાંતિથી ધ્યાન દીધી જોજો. શું છે? હવે આપણે સૂત્ર કે ડૂ અથવા તો ડઝ પ્લસ સબ્જેક્ટ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ વી વન પ્લસ ઓબ્જેક્ટ પ્લસ ક્વેશ્ચન માર્ક. બીજી ખાસ જરૂરી માહિતી, પ્રશ્નાર્થ વાક્યની અંદર પ્રશ્નાર્થ ચિહ્ન કરવું, ક્વેશ્ચન માર્ક કરવું એ કમ્પલસરી છે. એક્ઝામમાં પણ જો તમે પ્રશ્નાર્થ વાક્ય હોય કે ગમે, મતલબ કોઈ પણ પ્રશ્નાર્થ વાક્ય હોય કે પ્રશ્ન ગમે તે હોય, અને જો તમે ક્વેશ્ચન માર્ક ન કરો મિત્રો, તો આનો કેટલો અડધો માર્ક્સ કટ થશે. કેટલો? અડધો માર્ક્સ. એટલે ધ્યાન રાખજો, આપણને જ્યારે એવું લાગે કે સર અડધા માર્ક્સમાં શું છે, કાંઈ વાંધો નહીં, પણ મિત્રો અડધા માર્ક્સની વેલ્યુ એ કદાચ તમને અત્યારે ખબર નહીં પડે, પણ જ્યારે તમે ટેન્થની અંદર એ વન ગ્રેડમાં આવવા માટે જો અડધા માર્ક્સથી રહી જશો ને, ત્યારે એ સમયે જેટલો પસ્તાવો થશે ને, એનાથી મોટો પસ્તાવો જીવનમાં નહીં હોય. બરાબર છે, કારણ કે અમે એવા ઘણા સ્ટુડન્ટ્સને જોયા છે, બરાબર, કે જે અડધા માર્ક્સથી રહી ગયા છે, અડધા માર્ક્સથી બિલકુલ આમ શું કે એકદમ સક્સેસની જોડે આવીને માત્ર અડધા માર્ક્સ માટે ફરીથી પાછા ફરી ગયા છે, અને એ જે પસ્તાવો છે જીવનનો સૌથી મોટામાં મોટો છે. બરાબર, એટલે અડધા માર્ક્સને બિલકુલ આપણે નકારી નહીં કાઢવાનો, અડધો માર્ક્સ પણ જરૂરી છે. માની લો કે તમારા 89 સમથિંગ હોય, એટલે કે અડધા માર્ક્સની તમને ખાલી જરૂર હોય, અને તમારે એ વન ગ્રેડમાં આવવું હોય, બરાબર, એટલે 90 અપ હોય, અને જો અડધો માર્ક્સ ના આવે તો તમારું નામ એ વનમાંથી નીચે સીધું એ ટુમાં આવી જશે. ભલે ને અડધા માર્ક્સની કમી છે, પણ તમારું નામ તો એ વનમાંથી સીધું શેમાં આવી જાય, એ ટુમાં. ત્યારે એ ઘણો પસ્તાવો થાય, ત્યારે આપણને યાદ આવે કે ના યાર સર કહેતા હતા એ વાત સાચી છે, કે અડધો માર્ક્સનું ઇમ્પોર્ટન્સ કેટલું છે, કેટલું એનું મહત્ત્વ છે. બરાબર, એટલે એક્ઝામની અંદર અને જ્યાં સુધી આપણે એઝ અ સ્ટુડન્ટ છીએ ને, ત્યાં સુધી મિત્રો એક એક માર્ક્સની વેલ્યુ આપણી લાઈફની અંદર, આપણા જીવનની અંદર હોવી જોઈએ. એક માર્ક્સ પણ કેમ આપણો એક્સ્ટ્રા જાય? બરાબર, તો આ ખાસ યાદ રાખજો કે જો તમે ક્વેશ્ચન માર્ક નહીં કરો ને, તો અડધો માર્ક્સ તમારો કટ. બરાબર, ક્લિયર. હવે એક એક્ઝામ્પલ આપણે જોઈએ છે, બિલકુલ ઇઝી છે. હવે આ શું છે? તો કે કિરણ એટલે નામ થયું. હવે આપણને પેલું ખબર છે કે આઈ યુ વી દે હોય તો ડૂ, હી શી ઇટ અથવા નામ હોય તો ડઝ. તો અહીંયા શું છે? કિરણ તો નામ થયું, તો અહીંયા આંખ બંધ કરીને શું લખી દેવાનું? ડઝ. આંખ બંધ કરીને એટલે આંખ બંધ કરીને નથી લખવાનું, બરાબર, નહીં તો પાછા નીચેની લાઇનમાં લખતા લખતા પાછા છેક લાસ્ટની લાઇનમાં આવી જશો. એટલે આંખ બંધ કરવાનો મતલબ એવો નથી કે આંખ બંધ કરીને લખવાનું, બરાબર. આ તો જસ્ટ હું તમને કહેવત કહું છું કે ભાઈ આવી રીતના લખવાનું. પાછું એવું ના થવું જોઈએ કે ઘરે હોમવર્ક કરવા બેઠા હોય અને આંખ બંધ કરીને લખો, અને પપ્પા કે મમ્મી પૂછે કેમ બેટા આંખ બંધ કરીને લખે છે, તો કે અમારા સરે કહ્યું છે આંખ બંધ કરવાનું. બરાબર, ના, એવું ના હોવું જોઈએ. આંખ બંધ કરવાનો મતલબ શું? કે દેખ વિચાર્યા વગર જ મૂકી દેવાનું, કારણ કે અહીંયા વસ્તુ ફિક્સ છે કે ભાઈ નામ છે એટલે શું આવે આગળ? ડઝ જ આવવાનું છે. બરાબર, ડઝ કિરણ. પછી શું કીધું છે? ક્રિયાપદનું મૂળ રૂપ એટલે ગો છે, તો અહીંયા શું આવશે? ગોજ. અને બાકીનું જે વાક્ય છે એમનું એમ, તો શું થયું તમારું? ડઝ કિરણ ગો ટુ માર્કેટ ડેલી. આ તમારું સેન્ટેન્સ થયું. બરાબર છે, શું? કિરણ દરરોજ માર્કેટ જાય છે. હવે આનો જવાબ આપણે આપવો હોય યસ અને નો, બંનેમાં જવાબ અપાય. બરાબર છે, તો માની લો કે આપણે પહેલા યસમાં જવાબ આપીએ છીએ. યસ કિરણ એટલે કોણ થયો? પુરુષ. તો હી ડઝ. બરાબર, અને નોમાં આપવું હોય તો નો હી ડઝન્ટ અથવા તો
ડઝ નોટ, પણ આપણે ડઝ નોટ એ બહુ જૂની રીત થઈ ગઈ છે, બરાબર છે, ડઝ નોટ એ બહુ જૂની રીત થઈ ગઈ છે, એટલે આપણે હંમેશા ટેકનોલોજીના યુગના આપણે બાળકો છીએ, બરાબર છે, આપણે ભારતનું ભવિષ્ય છીએ, એટલે આપણે જેટલું બને ને એટલું આપણે ટેકનોલોજીના આધારે મતલબ કંઈક નવું જ કરવાનું, એટલે હંમેશા ડઝ નોટ એ નહીં લખવાનું, માત્ર શું લખવાનું, ડઝન્ટ લખવાનું, બરાબર, ડઝ નોટ એ અમે લખતા હતા અમારા સમયની અંદર, બરાબર, અમે જ્યારે નાના હતા ત્યારે, હવે તમારે તો માત્ર ને માત્ર શું લખવાનું, ડઝન્ટ લખવાનું છે, ખ્યાલ ગયો, ડઝ કિરણ ગો ટુ માર્કેટ ડેલી, તો યસ હી ડઝ અથવા નો હી ડઝન્ટ. હવે આપણને એમાં વિચાર આવે કે સર કિરણ નામ તો અમુક વાર કોઈ છોકરીનું પણ હોય છે અને છોકરાનું પણ હોય છે, બરાબર, તો નામ ડઝન્ટ મેટર, નામની સાથે કોઈ લેવા દેવા આપણે નથી, પણ આપણે મોસ્ટલી કિરણ જાણીએ છીએ કે મોસ્ટલી કિરણ આપણે કોનું છોકરાને જ કહીએ છીએ, કિરણને, બરાબર છે, એટલે દુનિયામાં એવા ઘણા નામો છે કે જે બોય અને ગર્લ બંનેમાં યુઝ થઈ શકે છે, બરાબર, એટલે એનો કોઈ પ્રશ્ન નહીં. તમારે જો અહીંયા હીની જગ્યાએ શી લખવું હોય તો પણ ચાલશે, બરાબર છે, આઈ ડોન્ટ માઇન્ડ, બરાબર, મને મને વાંધો નથી, તમે લખી શકો છો, પણ વાક્ય આપણું સાચું હોવું જોઈએ, બરાબર. નેક્સ્ટ બીજું આપણે એક સેન્ટેન્સ લઈએ છીએ, એક્ઝામ્પલ જ તરીકે લઈએ છીએ. ઓકે, બ્લેન્ક યુ બ્લેન્ક ટી અને કૌંસમાં છે ટેક, બરાબર. હવે આમાં બરાબર ધ્યાન રાખજો, હવે યુ આવ્યું છે, એટલે યુ આવ્યું એટલે આપણને ખબર છે કે આઈ યુ વી ધે હોય તો ડુ મૂકી દેવાનું, ઓકે, ચાલો તો અહીંયા મૂકી દીધું આપણે ડુ. ત્યાર પછી કરતા તો કે એ આવી ગયો, હવે ક્રિયાપદનું મૂળરૂપ એટલે ટેક આવી જશે, તો ટેકનું ટેક જ લખી કાઢ્યું આપણે, અને ઓબ્જેક્ટ તો કે ટી, બરાબર, તો ડુ યુ ટેક ટી. હવે હું જે બોલું છું ને એના બરાબર ધ્યાન રાખજો, હું જે બોલું છું એના બરાબર ફોકસ રાખજો. ડુ યુ ટેક ટી, હવે હું આવું પૂછું, ડુ યુ ટેક ટી અથવા ડુ યુ કમ્પ્લીટ યોર હોમવર્ક, બરાબર છે, એટલે જવાબ કોણ આપશે, તો કે સામેવાળી વ્યક્તિ, એટલે કે હું પૂછવું હોય તો તમે જવાબ આપશો, બરાબર છે. તો હવે જ્યારે એનો આન્સર લખીશું ને તો આન્સરમાં ટ્વિસ્ટ છે, શું છે, તો યસ આઈ ડુ. કેમ આઈ આવ્યું, કારણ કે યુ એટલે તમને મેં પૂછ્યું છે, ડુ યુ ટેક ટી, બરાબર, શું તું ચા પીવે છે, બરાબર, તો તમે જો પીતા હોય તો હા હું પીઉં છું, ના પીતા હોય તો ના હું નથી પીતો, હું જ બોલવાના છો ને, એટલે હું માટે શું આવશે, આઈ, ઓકે, તો યસ આઈ ડુ, અને નો લખવું હોય તો નો આઈ ડોન્ટ. ક્લિયર આટલી વસ્તુ. જો યુથી પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તો એનો આન્સર હંમેશા શેમાં આવે, આઈમાં જ આવશે, કારણ કે મેં તમને આગળ કહ્યું હતું કે પ્રશ્ન હંમેશા પોતાની જાતને પૂછી શકાતો નથી, પ્રશ્ન હંમેશા આપણે સામેવાળી વ્યક્તિને જ પૂછીએ છીએ, બરાબર છે, ઓકે, ક્લિયર આટલી વસ્તુ, બરાબર છે. ફરીથી જોઈ લો એનું સૂત્ર, ડુ અથવા તો ડઝ પ્લસ સબ્જેક્ટ પ્લસ વી વન એટલે કે ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ ઓબ્જેક્ટ પ્લસ ક્વેશ્ચન માર્ક. જો ક્વેશ્ચન માર્ક કમ્પલસરી બધામાં કરેલો છે અને એ હોવો જ જોઈએ, ક્લિયર આટલી વસ્તુ. એટલે આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અહીંયા આખું આપણે કમ્પ્લીટ કરીએ છીએ, બરાબર છે. એ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર આપણે શું શું જોયું, તો કે સાદા વાક્યો એટલે કે સિમ્પલ સેન્ટેન્સીસ, નેગેટિવ સેન્ટેન્સીસ, અને ત્યારબાદ ક્વેશ્ચન સેન્ટેન્સીસ એટલે કે પ્રશ્નાર્થ વાક્ય, બરાબર. હવે આ બધાના હું તમને એક PDF ફાઇલની અંદર આ બધાની સમજૂતી પણ મોકલીશ અને સાથે સાથે એની એક્સરસાઇઝ પણ મોકલીશ, ઓકે. અને એની પહેલાં એ એક્સરસાઇઝ તમારે કેવી રીતના કરવાની છે એમનું હું તમને એક્ઝામ્પલ આપી દઉં છું, બરાબર. એટલે કે અહીંયા આપણે થોડાક સેન્ટેન્સીસનું પ્રેક્ટિસ કરીએ છીએ કે જેથી તમને ખ્યાલ રહે, ઓકે. એક એક્ઝામ્પલ, સરલા બ્લેન્ક મી ગુજરાતી, કૌંસમાં છે ટીચ. હવે
तमारे आनी पहला तो फिलअप करवानी खाली जगह, त्यार पछी नेगेटिव में सेंटेन्स बनावानू, त्यार पछी एनू क्यूँ सेंटेन्स बनावानू तो कि क्वेश्चननू अने क्वेश्चननू यस अने नो में आंसर पण लखवानू। बराबर, आ होमवर्क हूँ तमने आपीश। बराबर छे, आ वीडियोनी साथे साथे हूँ तमने पीडीएफ फाइल पण मोकलीश अने आ होमवर्क तमारे तमारी होमवर्कनी नोटबुक में कम्प्लीट करवानू। बराबर छे, त्यार पछी हवे जो सरला ब्लैंक मी गुजराती कंसमां छे टीच। ओके, हवे सरला एटले नाम थयुं, हवे याद करो ही सी ईट अथवा नाम होय तो शुं आवे। बराबर छे, तो कि एनी साथे एस अथवा तो ईएस वाळुं क्रियापदनुं रूप। ओके, सरला टीच छे तो टीच छे तो आपणे एनुं शुं थई जशे, टीचीस अथवा तो टीच, टी ई ए सी एच ई एस। क्लियर, आ तमारुं फर्स्ट। हवे एनुं नेगेटिव, હવે નેગેટિવની અંદર શું છે તો હવે નેગેટિવનું સૂત્ર યાદ કરો તો કે ભાઈ સબ્જેક્ટ પ્લસ ડુ અથવા તો ડઝ પ્લસ નોટ પ્લસ વી વન પ્લસ ઓબ્જેક્ટ। ઓકે, સબ્જેક્ટ કોણ તો કે સરલા। ઓકે, હવે સરલા છે એટલે નામ થયું તો ડઝ, ડઝની સાથે હંમેશા નોટ અને ક્રિયાપદનું મૂળ રૂપ તો કે અહીંયા શું છે ટીચ, તો કે ટીચનું ટીચ, બાકીનું જેટલું બધું વાક્ય છે એવું ને એવું, તો સરલા ડઝ નોટ ટીચ મી ગુજરાતી। ક્લિયર, ત્યાર પછી હવે એનું ક્વેશ્ચન સેન્ટેન્સ, જો આવી રીતના લખવાનું સિક્વન્સ, સેન્ટેન્સ એનું નેગેટિવ અને ક્વેશ્ચન। હવે ક્વેશ્ચન તો આ જે ડઝ છે એને પેલું મૂકી દો, પછી આ કરતા મૂકી દો તો કે સરલા। બરાબર છે, હવે ક્રિયાપદનું મૂળ રૂપ તો ટીચ મી ગુજરાતી અને લાસ્ટમાં પ્રશ્નાર્થ વાક્ય, તો શું થયું, ડઝ સરલા ટીચ મી ગુજરાતી। હવે યસ અને નોની અંદર આન્સર તો યસ, હવે સરલા છે એટલે છોકરી થઈ તો સી ડઝ, અને નો સી ડઝન્ટ। ક્લિયર, આવી રીતના સેન્ટેન્સીસ લખવાના છે। બરાબર, પ્રેક્ટિસ ઘરે કરવાની છે અને ત્યાર પછી તમારું હોમવર્ક થઈ જાય, બરાબર છે, તો તમારે એને એના એની પીડીએફ ફાઇલ બનાવી અને ત્યાર પછી મને પર્સનલ મારા વોટ્સઅપ પર મોકલવાની રહેશે। બરાબર છે, તો ટોટલી સમજમાં આવી ગયું કે શું કહેવા માગું છું। ક્લિયર આટલી વસ્તુ, એક્ઝામ્પલ આ તમને મેં આપ્યું, હવે આની એક્સરસાઇઝ પણ તમારે જાતે કરવાની છે અને જો તમને ના સમજ પડતી હોય તો ફરીથી મને તમે કોલ કરી અને અથવા મારો સંપર્ક કરીને તમે મને પૂછી શકો છો। બરાબર, ત્યાં સુધી હજુ એક વસ્તુ કહું કે જે ત્રણ સૂત્ર આપણે લખ્યા એ બરાબર યાદ કરી લેજો। બરાબર, આ આપણા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ આજે કમ્પ્લીટ કરી નાખ્યું આપણે। ઓકે, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ। હવે ફરીથી આખું એનું રિવિઝન કરી દઉં છું કે જે કોઈ ક્રિયા કે ઘટના રોજની રોજ થતી હોય એટલે કે દરરોજની દરરોજ આપણે કરતા હોઈએ છીએ એ ક્રિયા કે ઘટનાને દર્શાવવા સાદા વર્તમાન કાળનો ઉપયોગ થાય છે અને આ સાદા વર્તમાન કાળની અંદર એટલે કે બીજા કયા સેન્ટેન્સીસ હોય તો કે જે સનાતન સત્ય હોય અથવા કોઈ કહેવત હોય અથવા કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત હોય કોઈ ગાણિતિક નિયમ હોય, બરાબર છે, આ બધામાં પણ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે કે સાદો વર્તમાન કાળ વપરાય છે અને ઓળખવા માટેના સૂત્ર તો કે ઓલવેઝ, ઓફન, ડેલી, એવરી ડે, બરાબર, સમટાઈમ, સમ ડેઝ એવા ઘણા બધા છે એ હું તમને આખી પીડીએફ ફાઇલની અંદર એ બધું આપીશ। ત્યાર પછી એનું સૂત્ર તો કે સબ્જેક્ટ એની સાથે ક્રિયાપદ એટલે કે વી કૌંસમાં એસ અથવા તો ઈએસ પ્લસ ઓબ્જેક્ટને કોને એસ અથવા ઈએસ લાગે તો કર્તા તરીકે આઈ યુ વી ધે હોય તો ક્રિયાપદનું મૂળ રૂપ અને જો કર્તા તરીકે હી સી ઈટ અથવા કોઈ નામ હોય તો ક્રિયાપદને અંતે એસ અથવા તો ઈએસ જે નિયમ મુજબ લાગુ પડે છે। ત્યાર પછી નેગેટિવ સેન્ટેન્સીસ એટલે કે નેગેટિવનું સૂત્ર તો કે સબ્જેક્ટ પ્લસ ડુ અથવા તો ડઝ પ્લસ નોટ પ્લસ વી વન પ્લસ ઓબ્જેક્ટ। ત્યાર પછી પ્રશ્નાર્થ વાક્યનું સૂત્ર કે ક્વેશ્ચનનું સૂત્ર તો શું છે એનું તો કે ડુ અને ડઝને આગળ લઈ દેવાનું એની સાથે સબ્જેક્ટ એટલે કે ડુ ડઝ પ્લસ સબ્જેક્ટ પ્લસ વી વન પ્લસ ઓબ્જેક્ટ પ્લસ ક્વેશ્ચન માર્ક। બરાબર મિત્રો, તો આનું જે હોમવર્ક હું તમને આપું એની પ્રેક્ટિસ જરા બરાબર કરજો સારી રીતે અને ના સમજ પડે તો પૂછજો અને આજના આ વિડીયો માટે આપનો ખૂબ ખૂબ આભાર। ફરી મળીશું નેક્સ્ટ ટાઈમ।